जूनागढ़ में लंपी वायरस पग पैसारो थई गयो छे। तळाव दरवाजा पासे गाय तरफड़ीने मृत्यु पामी छे। पशु चिकित्सक ने बोलावा छता गाय ने बचावी शकाई नथी। रखड़ती गाय में लंपी वायरस ने असरथी पशुपालकों में पण चिंता व्यापी गई छे। तळाव दरवाजा पासे गाय तरफड़ीने मृत्यु पामी छे। आप जोई शको छो पशु चिकित्सक ने बोलावायो छता पण आपणे गाय ने बचावी नथी शक्या। लंपी वायरस शुं आवनारा समय में मोटी मुसीबत उभी करवानो छे। तो सौराष्ट्र सहित समग्र गुजरात में लंपी वायरस नो हाहाकार छे। मोरबी में मालधारियों ना अनेक ढोरने लंपी वायरस की असर थई छे। मयूर डेरी में दूध की आवक में घटाड़ो थयो छे। लंपी वायरस ना कारणे 15,000 लीटर दूध नो पण घटाड़ो थयो छे। पहला दैनिक 1.25 लाख लीटर दूध भरातु हतु, अत्यारे 1.10 लाख लीटर दूध भरावा आवे छे मालधारियों। मोरबी में एक महीना में लंपी वायरस से 17 गौवंश ना मौत थया छे। दूध की आवक में घटाड़ो न थाय ते माटे पण रसीकरण थई रह्युं छे। अभी मयूर डेयरी में पूरे 5 तालुका से प्रोक्योरमेंट चालू है और इसमें जो पहले देखा जा रहा था कि लंपी वायरस डिजीज आने से पहले जो दूध का जो जत्था था उसमें उससे अभी का जो टाइम है इसमें थोड़ा थोड़ा धीरे धीरे करके कम होता जा रहा है और ये लंपी वायरस का प्रकोप की वजह से है। लेकिन हम इस पर काम कर रहे हैं और बहुत जल्दी हम इस पर काबू पा लेंगे। अभी 1,10,000 लीटर दूध पर डे आ रहा है। बनासकांठामां लंपी वायरसना कहेरथी तंत्र एक्शनमां पशुओनी हेराफेरी, पशु मेळा, पशु प्रदर्शन पर प्रतिबंध मुकायो छे। लंपी वायरसथी बचवा माटे कलेक्टरनुं जाहेरनामुं। बनासकांठाना 9 तालुकामां लंपी वायरसना 1380થી પણ વધુ કેસ નોંધાયા છે। બનાસકાંઠામાં 23 પશુઓના મોત થયા છે। લંપી વાયરસના સંક્રમણને અટકાવવા પશુપાલન વિભાગ પણ સહિત તંત્રની ટીમો પણ એક્શનમાં આવી છે। राज्य में जो सौथी वधारे पशुपालन कोई जिला में थतुं होय तो ते बनासकांठामां छे अने तेना ज कारणे जिल्लानी बनास डेरी भारत ज नहीं समग्र एशिया खंडनी सौथी मोटी डेरी बनी छे। त्यारे मोटा पाये पशुपालन धरावता जिल्लाना पशुओं ने लंपी वायरसथी बचावा माटे रोगनो फैलाव अटकाववा माटे बनास डेरी मोटा पाये रसीकरणनी कामगीरी हाथ धरी छे। बनास डेरीना वेटनरी डॉक्टर्स राउंड ध क्लॉक 24 कलाक फरज बजावी रह्या छे। बनास डेरीना चेरमेन शंकर चौधरीना मार्गदर्शन हेठळ वेटनरी डॉक्टर्स टीम गामे गामे फरी लंपी वायरसना असरग्रस्त पशुओं ने तात्कालिक धोरणे वैक्सीनेशन कर रही है। हाल जिला में 257 जिला डॉक्टर्स कामे लाग्या छे। एक दिवस में 2100 जेटला लंपी वैक्सीनेशन डोज पशुओं ने आप्या छे। चेरमेन शंकर चौधरी ने आदेश थी बनास डेरीए 5 लाखथी वधु डोज पण तैयार कर्या छे। बाकीना गामों सरंगी ज्यां बीमारी नथी एवा आजूबाजूना गामों नी अंदर एक रिंग बनावीने आ वायरस त्यांथी आगळ न पहोंचे એને અટકાવવા માટે અમે વેક્સિનનું કામ પણ ચાલુ કરી લીધું છે અને એ વેક્સિન પણ અમે ફ્રી ઓફ કોસ્ટ દરેક પશુ સુધી પહોંચે એ પ્રમાણેની મહેનત રાજ્ય સરકાર અને બનાસ ડેરીના માધ્યમથી અમે કરી રહ્યા છીએ। જે બાકીની ટ્રીટમેન્ટ છે એની સાથે સાથે દરેક પશુ સુધી આ સરળતાથી પહોંચી શકે। જ્યાં ડૉક્ટરોની ટીમ ન પહોંચી શકે ત્યાં પણ આને તાત્કાલિક પહોંચાડીએ તો પશુપાલક પોતે ગોળની સાથે આને ખવડાવીને એના પશુને સારવાર આપવાનું કામ કરી શકે। એક બીજો અમે મિનરલ પાવડર પણ અત્યારે ડેવલપ કર્યો છે જેની અંદર ઝીંક સહિતની અલગ અલગ મિનરલ્સ છે અને આ મિનરલ્સ એક ઇમ્યુનિટીને બૂસ્ટઅપ કરી શકે છે। તો જે ગામની અંદર બીમાર નથી પડ્યું જે પશુ પણ એની બાજુના એના આજુબાજુના પશુ બીમાર છે તો એવા પશુને આજે 10-10 ગ્રામ 5 દિવસ સુધી એને ખવડાવવું તો જેના કારણે એની ઇમ્યુનિટી બૂસ્ટઅપ થશે અને રોગ પ્રતિકારક શક્તિ એની વધશે। વડોદરામાં પાલિકાના ઢોરવાડમાં પણ લંપી વાયરસની એન્ટ્રી થઈ ચૂકી છે। 3 ગાયમાં લંપી વાયરસના લક્ષણો જોવા મળ્યા છે। લંપીના લક્ષણો દેખાતા ઢોરવાડમાં ફોગિંગ કરાયું છે। પાલિકાની ટીમ ઢોરવાડમાં મોનિટરિંગ કરી રહી છે। પશુઓને કપૂરનું તેલ લગાવવાની સૂચના પણ આપવામાં આવી છે। 3 ગાયમાં લંપી વાયરસના લક્ષણો પણ જોવા મળ્યા છે। પોરબંદરમાં પણ લંપી વાયરસને કાબૂમાં લેવા માટે તંત્ર રસીકરણ પર ભાર આપી રહ્યું છે। અત્યાર સુધીમાં પોરબંદરમાં 324 જેટલા પશુઓમાં લંપી વાયરસ જોવા મળ્યો છે, જેમાંથી 23 પશુઓના મોત પણ થઈ ચૂક્યા છે। ત્યારે કેસ વધે નહીં તેના માટે પોરબંદર શહેરની દૂર જીઆઈડીસી વિસ્તારમાં લંપી વાયરસથી પીડિત પશુઓ માટે અલગ આઇસોલેટ વોર્ડ પણ ઊભો કરાયો છે, જ્યાં પશુઓની પ્રાથમિક સારવાર થઈ રહી છે। તો લંપી વાયરસને અટકાવવા પશુપાલન વિભાગે પોરબંદર જિલ્લાના 9,152 જેટલા પશુઓને રસી પણ આપી છે। તો લંપી વાયરસની સારવાર માટે કુલ 6 જેટલી ડૉક્ટર્સની ટીમ પણ બનાવાઈ છે, સાથે જ મોબાઈલ પશુ વાનનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે।
अत्यारे अमे 9152 आवा पशुओं ने जे रसी छे लंबी वायरस थी प्रोटेक्शन आपे एवी वसीनो अमे डोज आप्यो छे। अने एमांथी जे जोईए छे अत्यारे तो 324 जणा आनाथी इन्फेक्टेड होय एवुं अमे जोयुं छे। मृत्यु थया छे 23, LSD जे कहे छे लंपी स्किन डिसीजना हिसाबे 23 थया छे। अने अमे एने शुं करीए छे, नगरपालिका અને એનજીઓની મદદથી આઇસોલેટ કરી દઈએ છીએ, જેટલા પણ આ રીતે રખડતા હોય પશુ, જે એનો કોઈ માલિક અધરવાઇઝ ના હોય એને કોઈ એક જગ્યાએ આઇસોલેટ કરી દઈએ છીએ, એના સ્પેશિયલ વાહનમાં લઈ જઈ અને એને દૂર રાખીએ છીએ। એટલે તંત્ર પૂરેપૂરું સજ્જ છે, એના વાહનોની કોઈ કમી નથી કે રસીની પણ કોઈ કમી નથી। હું તો પશુપાલકોને તો એ જ અપીલ કરીશ કે આ ટૂંકા ગાળા માટે જે અત્યારે આપણે આફત આવી છે એમાં આપણે સૌ સહિયારા પ્રયાસો કરીને અને રોગને વધુ ને વધુ ફેલાતો અટકાવીએ। સંપર્કથી જ ફેલાય છે, એટલે આપની પાસે જે પશુ છે એને સાચવજો, એની ઇમ્યુનિટી વધારે રહે એના પૂરતા પ્રયત્ન કરજો। અને જે અમારી ટીમો છે, 6 ટીમો તો છે જ, અને ઉપરાંત મોબાઈલ ટીમ પણ છે, એ પણ સ્થળ પર જઈને બધાને ટ્રેનિંગ પણ આપે છે, જે પશુધારકો છે એને સમજાવે છે, આનાવો રોગ છે એના લક્ષણો બતાવે છે, એની કેર લેવાની બાબતો વિશે જણાવે છે અને પછી રસી પણ આપે છે।